ચાર નિયમો આપ્યા છે. પછી ઋષિઓને કીધું છે કે આપ તો જ્ઞાની છો, આપ વિજ્ઞાની છો, આપ તપોનિષ્ઠ છો, બ્રહ્મનિષ્ઠ છો, કથાના યમ નિયમો આપને ખબર છે, સ્નાન પાન આદિ કરી અને કથા સંભળાવવાની તૈયારી કરી છે. કલયુગમાં લોકો પાસે સમય નહીં હોય અને સમયના અભાવમાં પ્રભાવમાં આવી અને જે જે લોકો શિવકથાનું ગુણાનુવાદ જેના કાનના માધ્યમથી મનની અંદર ઉતરશે, હરિભક્તો એનો ઉદ્ધાર થશે, આવું સૂતજી બ્રહ્મનિષ્ઠ તપો યોગીઓને કહે છે. અને સામાન્ય નિયમ છે, યાદ રાખજો, મુખ દ્વારા કાંઈ પણ તમે પેટમાં નાખો છો ને એનો સીધો સંપર્ક તમારા ઉદર સાથે, પેટ સાથે છે, અને કાનથી કાંઈ પણ તમારા અંદર જાય છે એનો સીધે સીધો સંપર્ક તમારા મનથી છે. જેવું ખાશો જેવું પીશો પેટ એનો જવાબ આપી દેશે કે આ તારા શરીરને અનુકૂળ છે કે નહીં. ઘણા બધા લોકોને સ્વાદના બહુ અભરખા ચાલ્યા છે, જે આપણી પ્રકૃતિ જેના માટે બની નથી એવું ખાઈ પીને લોકો શરીરને નુકસાન કરે છે. પંજાબી ખાવું છે ને ચાઇનીઝ ખાવું છે ને આ ખાવું છે. ખરેખર કુદરતે તમારું શરીર છે, પ્રકૃતિ છે, એના માટે નથી બનાવી. અમુક કિલોમીટરના અંતરે પ્રકૃતિ બદલી જાય છે. પ્રકૃતિ બદલ્યા બાદ ત્યાંના રહેનારા લોકોની શરીરની એક ગુણવત્તા હોય છે, એ પણ બદલી જાય છે. જેવું તેવું ખાઈ અને શરીરને નુકસાન ન કરો, કારણ કે જેવું તમે ખાશો આહાર સીધો તમારા વ્યવહાર સાથે જોડાઈ જશે. આજે લોકોની તકલીફ છે, કોકનું કરેલું બરેલું તરેલું આવું જ ગમે છે. અને કલયુગની મોટી કરુણતા શું છે, કલયુગનું મોટું પ્રમાણ આપી દઉં કે ખાવા પીવાની તમામ વસ્તુઓ છે ને તમને રોડ ઉપર લારીઓ ઉપર મળશે અને પગમાં પહેરવાના પગરખા છે એર કન્ડિશનમાં પડ્યા હશે. આ મોટામાં મોટી કરુણતા છે. પણ કલયુગની અંદર જેણે ધર્મનો આધાર લીધો છે, જે આમના આશ્રિત થઈને આવ્યા છે, એમને કોઈ દિવસ વાંધો નહીં આવે. તમારી પ્રકૃતિ જેના માટે બની છે એવું ખાવા પીવાનું રાખો. આ ફોરેનર લોકો કોઈ દિવસ એમ કે છે રોટલો દો અને રોટલો ખાય તો પછી શું રાત્રે એને નીંદર આવે. અને ઘણા બધા લોકો તમે ન ખાવાનું આ પંજાબી ને ચાઇનીઝ ને આ કહેવાય નહીં, મારાથી નામ ન લેવા, મોઢું બગડે. આ પીઝા ને આ બધું તમે ખાઓ છો, રાત્રે તમે સુખથી સૂઈ શકો છો, એને પચાવવા માટે કેટલી દવાઓ ખાવી પડે ને કેટલા બધા સોડાઓ પીવી પડે ને ત્યારે એમ થાય કે માન માન પચે, કારણ કે આપણું આંતરડું આપણી પ્રકૃતિ એના માટે નથી બની. છતાં પણ આપણે માત્ર એક જીભને સ્વાદ દેવા માટે કેવા ન ખાવાના કેફી પદાર્થો જે આપણા ધર્મશાસ્ત્રમાં નથી એવું ખાન પીન કરીએ છીએ. એ બાજરજી માની જ પાંચે પ્રકૃતિ કે પચે. હવે તમે વળી શેરવાળા થઈ ગયા એટલે તમે પ્રકૃતિ આ બધી પાણીપુરી ને એના ઉપર બનાવી દીધી છે. બાકી એ બાજર જો રોટલો પાલા જાય હે કચ્છ કાઠિયાવાડજી શાન હે. અમુક આજની પ્રજા છે જ્વારજી માની કડે ખાધો નો ને એની મહારાજે કે પોછો તો જો એને મેઠાસ આ બે કોરે મેં આય હે. અને હવે તો માતાઓ બહેનોને રોટલા બનાવતાઓ ક્યાં આવડે છે, આમ કાંઠે કાંસી દેશો અહીં માવડીઓ આ બધી મારી વડીલ માવડીઓ બેઠી છે ને રોટલા કેમ બનાવે શીખી લેજો ભાઈ, કડા છે હો રમેશભાઈ રોટલા બનાવીએ. આપણી માવડીઓ દાદીઓ આજે બનાવે છે, આમને પૂછો રોટલા આમ બનાવાય આમ હે આ આમ બનાવતા આવે ને આમ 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 એવો મસ્ત પૂનમના ચંદ્ર જેવો મસ્ત મજાનો આકાર આપે આમ બનાવે ને તોય આપણી કડા જોવાની મજા આવે. અને હવે બધા લોકો કેમ કરે ખબર છે, આજની માતાઓ બહેનો રોટલા બનાવે રમેશભાઈ પણ પાટલે તે રાખે ને પૂજનતા મારિયા તો કે લગદો ન મારિયા તો કે લગદો ન આમ કઈ રોટલા બનાવાય વિનસીભાઈ એને રોટલે મેં કી મીઠાશ ન છે હાચે રોટલો ખાવો છે. આમ રસોઈ બનાવતા બનાવતા હરિભક્તો
પ્રભુનો નામ લેજો હે, આ તો પિક્ચરના ગીત ચાલુ હોય હે, લે જાયંગે લે જાયંગે, તને કોક લઈ જશે હે. પછી તમે રસોઈ બનાવો, ક્યારે પણ ઘરની રસોઈ બનતી હોય ત્યારે કોઈક શિવાષ્ટકમ છે, નિર્વાણષ્ટકમ છે, કૃષ્ણાષ્ટકમ છે, કોઈ પણ સ્તોત્ર આવતો મહિમ્નના પાઠ કરો તમે, અને આ પિક્ચરના ગીત ચાલુ અને તમે રોટલા ને રોટલી બનાવો, એમાં શું મીઠાશ આવે. અને પછી દીકરા કે દીકરી હોય જોની વોકળના ભાણિયાની જેમ નાતા જ હોય. મને આવે છે, અમે ગુરુકુળમાં બહુ રસોઈ બનાવી છે, અમારા ગુરુ મહારાજ બહુ ગુસ્સાવાળા હતા, અમને ખબર છે, સ્વામી સત્યનારાયણ ગિરિજી રમેશભાઈ ઓળખે છે, એ વેદ મૂર્તિ હતા, બહુ ચેતન હતા. પણ એ ચેતનાને આજે યાદ કરીએ ત્યારે અમને મારતા ને તો અમને બહુ દુઃખ લાગતું, હવે અમને ખબર પડી મહારાજ કે પાંકે માર્યો નહીં વાર્યો, અહીંયા હે માર્યા નથી વાર્યા છે, ને હવે એવું લાગે છે તારી પણ એ જ નાખશે. સદગુરુના કોઈ લાયક સદગુરુ મળી જાય ને તો તારી નાખે તમને. અમે ગુરુકુળમાં આ રોટલા, આ ગુરુકુળનો અભ્યાસ જેણે કર્યો એમને ખબર પડે, આ બધા વિદ્યાર્થીઓ, હું પોતે 12 વર્ષ ગુરુકુળમાં ભણ્યો છું એટલે મને ખબર છે. અને અમે બધી રસોઈ બનાવતા, હું તો અત્યાર સુધી ઘરમાં બનાવતો, પૂછો અમારી બેનને, હા હાણે નતા ડીએમ બનાવેલા, હાણે હું પહેલાં જડી મીઠા સાથમાં મૂજી ને રહી, પણ પહેલાં બનાવતા એમ, બનાવ એકડો રોટલો ખેણું હે, કેમ બને રોટલો. ભજે વ્રજે કમંડનમ બોલતા હો, પાપ ખંડન આ એક થયો, બીજો ખાવો છે આમ બનાવજો હે, રોટલા અહીં બને, આ તો ડીજે ચાલુ હોય ને આમ પછી ધૂણે જ પડ્યા આખો દિવસ વગર માં વગર દાકે. આ રસોઈ આમ બનતી, આ પૂછો મારી માવડીઓને, આ કોઈ હું બનાવટી વાતો નથી કે તો ખરેખર ધર્મશાસ્ત્રની વાતો કરું છું. આ બધું બગડી ગયું છે વ્યવહાર, ભગવાનનું નામ લેતા લેતા રસોઈ આ જગદંબાઓ બનાવતી ને કોઈ દિવસ બરકત ઘરમાંથી જતી જ નહીં. અને તમારો જો તો ખરા વ્યવહાર કેવું બગડ્યું છે, આ રસોડાની અંદર ચંપલો પહેરીને ફરો છો, અરે એવા ઘરનું પાણી પીવું એ પાપ છે સાહેબ. માનપુરણાનો જ્યાં ધામ હોય ત્યાં તમે ચંપલો પહેરીને ફરો છો, ધૂળ પડી તમારા જન્મારામાં, હે આ મહેનત કરી કરી તૂટી ગયા છે, હે છતાં બરકત નથી પડતી તમારું આચરણ. અરે હોસ્પિટલમાં આપણે જઈએ તો બારે લખેલું હોય કે તમારા ચંપલ બારે ઉતારીને આવજો, અને આખું શરીર જેનાથી નિર્માણ થાય છે, અન્નપૂર્ણાનો ધામ છે, એ રસોડાની અંદર તમે ચંપલો પહેરીને ફરો છો, હે ક્યાં તમારો જન્મારો જશે વિચાર તો કરો. ચંપલ ન પહેર્યો તો મારા શરદી થઈ જશે ટાઇલેસે, તો કેર ચેમે વેચાય, બે કંઈ વ્યવસ્થા કર. પણ અરે ચંપલ ગમે તેવી હોય, 1000 રૂપિયાની હોય કે 1,00,000 રૂપિયાની હોય, પગમાં જ પહેરાય, પણ જો ટોપી 20 રૂપિયાની હોય ને એને માથા ઉપર લેવાય. આજે પગ જ્યાં જોડા મથે આવ્યા એ તકલીફ ત્યાં થઈ છે. આચરણ વિચરણ ઘરમાંથી ગયું ને એટલે બધી આ તકલીફો આવી, નહીં તો તકલીફો હતી નહીં. અરે આપણા પૂર્વજો છે ને આ બધી કાળી મજૂરી કરતા, હે આપણા વડીલોને ક્યારેક એ દીર્ઘદ્રષ્ટિ કરજો, તમે જો એસો આરામ મોજ કરો છો ને તો એમની કૃપા છે. કાળી મજૂરી કરી અને મહિને 10 રૂપિયા માન માન કમાવતા, છતાં પણ 8 રૂપિયા ઘર પરિવાર માટે વાપરી નાખતા ને 2 રૂપિયા ધર્મમાં વાપરતા ને કોઈ દિવસ એમને ઘેનની ગોળી ખાવાની જરૂર પડી નથી. હે ને મહિને 1,00,000 રૂપિયા કૂટી નાખીએ છીએ તો એ કઈ બરકત ના મહારાજ, એને લખમે પણ ખોટે બરકત ભગવાન મુજો મહાદેવ દે આંકે સાહેબ. ક્યાંક આપણી ચૂક થઈ ગઈ છે. મારો ઈશ્વર તમને તો આટલું બધું દીધું છે, પરમાત્મા એ આટલું બધું તમને માણવા દીધું છે, આપણે માણી નથી શકતા. માત્ર રૂપિયો આવ્યો તો કમાઈનો સાધન બનાવી લીધો, આપણે સમાજની અંદર આપણે અન્ય ક્ષેત્રમાં મારું નામના કેમ વધે એના માટે આપણે રૂપિયો વ્યય કરીએ છીએ. ધર્મ માટે આપણે શું કર્યું છે સાહેબ? જ્યાં સુધી ધર્મના માર્ગમાં કર્મના માર્ગમાં તમે સંપત્તિ વાપરશો નહીં તો તમારી સંપત્તિ શુદ્ધ નહીં થાય, દાનથી તમારી સંપત્તિ શુદ્ધ થાય છે, યાદ રાખજો.
दान थी संपत्ति शुद्ध थाय एम शिव महापुराण के आवा सत्संगो थी तमारु आत्मा तमारु मन शुद्ध थाय छे बा। शिष्टाचार करी आत्मा ने मन ना शुद्ध एवा ऋषियों सुत जी पासे थी कथा श्रवण माटे अधिकारी बनी ने बैठा छे। शिव महापुराण ए चित्त सुधी नो रसायण छे। જ્યાં સુધી તમારું ચિત્ત શુદ્ધ નથી, અંદરના આત્મા શુદ્ધ નથી, મન શુદ્ધ નથી, ત્યાં સુધી ઈશ્વરની પ્રાપ્તિ નહીં થાય। શરીરનું જે સુખ છે, શરીરની જે પવિત્રતા છે ને ચામડીની, એ તો દુનિયાદારીના લોકોને દેખાડવા ગમે છે। હું સારો દેખાઈશ, સારી દેખાવડી લાગું તો લોકો મને માન સન્માન આપશે, પણ ઈશ્વરને તમારી ચામડી સાથે કોઈ લેવા દેવા નથી। જ્યાં સુધી તમારું મન શુદ્ધ નથી ને ત્યાં સુધી ઈશ્વર તમને સ્વીકાર કરતો નથી। અને ચિત્તને શુદ્ધ કરવા માટે જ આ સત્સંગરૂપી શાળામાં તમને આવવું પડશે। ઘણા બધા લોકો શરીરથી અહીંયા બેઠા હોય છે પણ મનથી ઘરે હોય છે। કોકનું મન પોતાના બેનપણામાં હશે, કોકનું મન પોતાના મિત્રમાં હશે। શરીરથી અહીં બેઠા છો એનું કોઈ મતલબ નથી, મનથી ક્યાં બેઠા છો એ બહુ મહત્વનું છે। અને મન તો છે અનેકો અનેક જન્મનો ભૂલો ભટકેલો છે સાહેબ, કેટલું એના ઉપર કચરું જામી ગયું છે। વિચાર તો કરો, તમે કહેશો શાસ્ત્રીજી આ બધી તત્વની વાતો તમે કરો છો, આ મન ને ચિત્ત ને શરીર ને એની શુદ્ધિ, તમારા ઘરે પાણીનો કોઈ પણ સ્ત્રોત હોય રાખવાનો, કુંભ હોય ગળો હોય એમાં તમને પાણી જ નાખવું છે પીવા માટે, પણ છતાં પણ રોજ મારી માતાઓ બહેનો તમે એને સાફ કરો છો કે નહીં? નાખવું પાણી જ છે પીવા માટે, છતાં પણ તમે રોજ એને સાફ કરો છો। બસ આ મનનું પણ આવું જ છે હરિભક્તો। તમને એમ લાગશે આ કથા મારો ઈશ્વર તો આની અંદર જ છે તો શું કામ કથા સાંભળવી, પણ આ મનરૂપી ઈશ્વર અંદર બેઠેલો છે, ઢંકાઈ ગયો છે, એને વારંવાર આ સત્સંગરૂપી કે કથારૂપી આનાથી કચરો સાફ કરશો ને તો મારો ઈશ્વર તમને દેખાવાનું શરૂ થઈ જશે। ચિત્તની શુદ્ધિ માટે સત્સંગ બહુ જરૂરી છે। ઋષિઓ જ્ઞાની હતા છતાં પણ સત્સંગનો આધાર લીધો છે। મેં કાલે કીધું કે સત્સંગની તો એક ઘડી મળી, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાદગી કટે કોટી અપરાધ। આખે આખું સત્સંગ લેવાની જરૂર નથી। અરે ઋષિઓ જ્યાં સત્સંગની આવી વાતો થઈ છે ત્યાં તો શિવ મહાપુરાણને વંદન કર્યા છે। વંદે શિવ મહાપુરાણ હિ સર્વદાહમ પ્રસન્ન દેહી શિવ પ્રસન્તામ યાયા દદ્યા સ્વપદયો રતિમ। તમારી રતિ તમારી ઈચ્છાઓને તમામ અહીંયા બેઠા પછી કોઈ પણ એક ઈચ્છા કરી લ્યો અને મારો મહાદેવ જો પૂરી ન કરે તો અમે અહીંથી આ કથા કરવાનું બંધ કરી દઈએ સાહેબ। અહીંયા શબ્દ મૂક્યો છે સ્વપદયો રતિમ, તમારું મન એકાગ્ર કરીને એક ઈચ્છા એ સંકલ્પો લઈને તો જુઓ જરૂર પૂર્ણ કરે સાહેબ, પણ શુદ્ધ ભાવે એકાગ્ર મન ચિત્તે તમે કરજો। મનમાં મેલપાપ લઈને હાલો ને અખતરો કર્યો, અખતરે વાળા કડે તે સક્સેસ નવે ને। મેં પહેલા પણ કીધું કે મહાદેવ ઉપર પૂર્ણ વિશ્વાસ મૂકી દો, વિશ્વાસરૂપી તમે ભક્તિ કરશો તો પાર પહોંચી જશો। ઋષિઓએ વિશ્વાસપૂર્વક આ ગ્રંથને વંદન કર્યા છે। સુતજી કહે છે આ ગ્રંથ કેવું છે, રાગ દ્વૈષ વિષયયુક્તૈસ્તુ વિષયાનિન્દ્રિશ્ચૈચ્વરન આત્મવશ્યૈર્વિધેયાત્મા પ્રસાદમ અધિગચ્છતિ। કૃષ્ણએ અર્જુનને ગીતામાં આ કીધું છે કે જેઓ પોતાના ઇન્દ્રિયોને કાબૂમાં નથી કરી શકતા ને, વિષય આસક્ત બને છે ને, એને કથા કોઈ દિવસ પ્રાપ્ત થતી નથી। વસે યસ્ય ઇન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા ગીતા, જેની ઇન્દ્રિયો પોતાના કાબૂમાં છે ને એને જ કથા મળે છે। એક વખત આપણા કચ્છના મેકરણ દાદા, કદાચ નામ સાંભળ્યું હોય જીનામ, મેકરણ દાદા પાસે કોઈ કે જીવ ભગત ગયો, દાદાને કીધું દાદા જીનામ, તો દાદા કે જીનામ,
કે દાદા દાદા આ બધા વિદ્વાનો, આ પંડિતો, આ મોટા માણસો, યોગીઓ, ફકીરો, ઓલિયાઓ, એ શું માના પેટમાં પહેલેથી બધું ઈશ્વર લખી દે કે આ યોગી થશે, આ વિદ્વાન થશે, આ પંડિત થશે, આ બ્રાહ્મણ થશે? ત્યારે દાદાએ બહુ સુંદર જવાબ દીધો, પીર પીર કરો ચોતા, અરે પીર પીર કરો ચોતા, પીરે જી ના એ ખાણ, એ પંજ ઇન્દ્રિયો વસ કર્યો તો પીર થયો પાણ. અરે પીર પીર કરો ચોતા, આ કચ્છીમાં દાદાએ જવાબ દીધો છે. અરે પીર પીર કરો ચોતા, પીરે જી ના એ ખાણ, એ પંજ ઇન્દ્રિયો વસ કર્યો તો પીર થયો પાણ. દાદા એ કીધું, પીર પીર તમે શું કરો છો? પીર ફકીર ઓલિયા મોટા માણસો છે, અરે તું તારા ઇન્દ્રિયોને વશમાં કરી લે તો તું પોતે પીર બની જઈશ. હે, તમને ને બધું સાર અસારનું તમને જ્ઞાન નથી, એવું નથી, બધું ખબર છે, પણ અંદર કચરું જામેલું છે ને એટલે આપણને ઉકલતું નથી. હે, આ દાદાની બીજી સાંખી મને યાદ આવે કચ્છીમાં. ભલો કિંદે થિંદો ભલો ને બોછો કિંદે થિંદો તો જો બોછો, અરે ભલો કઈંદે તો જો થિંદો ભલો ને બોછો કઈંદે તો જો થિંદો બોછો, બોય પ્યા બોજો તો કોલાય મૂકે પોછો. આ બધું તમને ખબર છે, તમે મારાથી બહુ ડાયા ને હોશિયાર છો, બધું તમને આવડે છે. આ બધું તમે સુકામ અમને પૂછો છો, પણ તમારું આત્મા શુદ્ધ નથી, મન શુદ્ધ નથી ને, એટલે કોઈક પાસેથી જાણવું પડે છે. આ શબ્દના બાણ છે સાહેબ, બધાને લાગે નહીં, આ તો જેનું આ ઠેકાણ હોય ને સમજી ગયા હોય ને એ જ. અમુક લોકો સમજતા નથી, અમુક સમય પછી સમજી જવું જોઈએ. ઘણું આપણે જીવન જીવી ગયા છીએ, હવે જેટલું બાકી છે ને એને સમજણથી જીવી લઈએ, નહીં તો બધું એળે જાય એમ છે. અરે સમજ્યા વગરનું જીવવું જીવો વર્ષ હજાર, જેટલું બધું જીવી ગયા સાહેબ. અરે સમજ્યા વગરનું જીવવું જીવો વર્ષ હજાર, પણ જો સમજણથી જીવો ભલે ઘણી કે બે ગણી, તો સમજો બેડો પાર. અમુક જેણે કે આના સમજણું આવ્યું નહીં, કે ધર્મ કોર્ચે તો શાસ્ત્ર કોર્ચે તા વેદ શું કે છે, હજી લોકોને સમજણ નથી આવી. સમજણ નથી ત્યાં જીવ અધોગતિને જાય છે. હું આને નુકસાન કરી લઉં, હું મારા ભગવાનને બુદ્ધિ આપી છે તો બુદ્ધિથી આને નુકસાન કરી લઉં, નહીં તું તારી બુદ્ધિને યોગ્ય માર્ગે વાપર બા. આપણે આપણી બુદ્ધિને છે ને ખોટા માર્ગે વાપરી છે, એટલે તો ફોરેનના લોકો આપણાથી આગળ વધી ગયા. પણ ઠીક છે, બુદ્ધિને સદમાર્ગે વાપરજો, ભગવાનને આપ્યું હોય તો. કોઈ તનથી સેવા કરજો, આવી શિવપુરાણ થાય, કોઈ મનથી, કોઈ ધનથી, જ્યાં જ્યાં મોકું મળે ત્યાં સેવાનો અવસર લઈ લેજો. આવા અવસર વારંવાર નથી મળતા. ચિત્ત શુદ્ધિ બતાવી અને સૂતજી કથાનો પ્રારંભ કરાવે, વિઘ્નહર્તા ગણપતિ દાદાને યાદ કરે. વિઘ્નેશ્વરાય વરદાય સર્વપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સ્તુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મહાદેવના પુત્ર ગણેશ ગજાનનને યાદ કર્યું છે, ગરવા ગણપતિને યાદ કર્યા બાદ આશુતોષ અવઢરદાની મહાદેવને યાદ કર્યો છે. એ કલ્યાણકારી દેવ, ધ્યાય નિત્યમ મહેશમ રજતગિરિનિભમ ચારુચંદ્રાવતમ સમ રત્નકલ્પોજ્વલાંગમ પ્રસંગવરાભેતિ હસ્તમ પ્રસન્નમ પદ્માસીનમ સમસ્તાસ્તુતમ ગણૈ વ્યાધકૃતિમ વશાન્યમ વિશ્વાદ્યમ વિશ્વવંદ્યમ નિખિલભયહરમ પંચવક્ત્રમ ત્રિનેત્રમ. કેવા ભગવાનને યાદ કર્યા છે, કે જેના મુખ પાંચ છે, પંચવક્ત્રમ ત્રિનેત્રમ, જેના ત્રણ નેત્રો છે. ત્રણ નેત્રો એટલે આકાશમાં જે સૂર્ય ને ચંદ્ર છે ને ભગવાનની આંખો છે. ત્રીજી આંખ એટલે અગ્નિરૂપી આંખ, એ જ્યારે ત્યારે ન ખુલે, જ્યારે પ્રલય કરવો ને ત્યારે જ મહાદેવની ત્રીજી આંખ ખુલે છે. પણ આકાશમાં જે સૂર્ય ને ચંદ્ર છે ને એ ભગવાનની બંને આંખો છે.
દિવસ રાત મારો મહાદેવ તમને પોતાની આંખોથી જુએ છે. એવા ત્રિનેત્રધારી, ગળામાં જેના સર્પ છે, માથામાં ગંગધારા છે, વાઘ ચર્મધારી છે, મુંડની માલા પહેરી છે, એવા મહાદેવને તમામ ઋષિઓ યાદ કરે છે, ગુરુ મહારાજને વંદના કરી છે. કારણ કે ગુરુ વગર કોઈ દિવસ કોઈ પણ કથા, કોઈ પણ ભગવદ્ કાર્ય શરૂ ન થાય. ગુરુ વગર ના હોય ને નુગરા કહેવાય. ગુરુ વિશે આપણે ચર્ચા કરશું, પણ અહીંયા ઋષિઓ પણ પોતાના ગુરુને યાદ કર્યા છે. ગુરુને ત્રણ રૂપમાં બતાડવામાં આવ્યા છે. આપણે વારંવાર બોલીએ, ગુરુર બ્રહ્મા, ગુરુર વિષ્ણુ, ગુરુર દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ બ્રહ્માથી પણ આગળ, ગુરુ વિષ્ણુથી પણ આગળ, ગુરુર દેવો મહેશ્વર, આ ત્રણેય દેવો વિચાર કરો અલગ અલગ કામ કરે, પણ ગુરુનું કામ શું? જેમ બ્રહ્માજી જગતની ઉત્પત્તિ કરે, એમ ગુરુ છે પોતાના શિષ્યમાં એ સંસ્કારોનું નિરૂપણ કરી પ્રાદુર્ભાવ કરે સાહેબ, એટલે એને બ્રહ્માનું રૂપ આપવામાં આવ્યું. એ સંસ્કારોનો દ્વિજોત્તમ બ્રહ્મનિષ્ઠ બનાવે, બ્રહ્મને સામે બેસવાને એને પામવાને લાયક બનાવે છે ગુરુ. એટલે ગુરુર બ્રહ્મા. વિષ્ણુનું કામ શું છે? જગતનું પાલન પોષણ કરવું. જે પણ સંસ્કારોનું સિંચન કર્યું છે એ સંસ્કાર વિહીન ન થઈ જાય, એ સંસ્કારો નિરંતર એની અંદર ચાલુ રહે. શિવ ભક્તિ, ઈશ્વરીય ભક્તિ, મહાદેવની ભક્તિ બંધ ન કરે, એના માટે એને વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવ્યું છે કે એનું પાલન પોષણ કરે છે એની અંદર રહેલી ભક્તિનું. ગુરુને મહાદેવ કીધો છે કે જેમ મહાદેવનું કામ છે સૃષ્ટિનો વિનાશ કરવો, સંહાર કરવો, એમ પોતાના શિષ્યની અંદર આવેલા ખોટા લક્ષણો, કુબુદ્ધિ, કુસંસ્કારો એનો સંહાર કરે અને ભક્તિનો બીજ રોપે. એટલે એને ગુરુર બ્રહ્મા, ગુરુર વિષ્ણુ, ગુરુર દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે ગુરુને આ ત્રણેયથી ઉપર ગણવામાં આવ્યું છે. અને તમને જો ભગવાનની પ્રાપ્તિ, કારણ કે સમયનો અભાવ છે અને ગુરુ વિશે આપણે ઘણું બધું બોલવું છે, આ 2-5 મિનિટમાં ગુરુ વિશે પૂરો થાય એમ નથી. પણ ગુરુ વગરના હોય એને નુગરા કહેવાય. બાપ, સદગુરુ તમે મારા તારણહાર, હે સદગુરુ તમે મારા તારણહાર, આ મારી રાકની અરજી સ્વીકારો ગુરુજી. હે નારાયણ. ગુરુને વંદના કર્યા બાદ શિવ મહાપુરાણની ઝાંખી કરાવે અને બધા ઋષિઓ ભેગા મળી વંદન કરે છે. મહાદેવ એકલાને નહીં, શિવ અને શક્તિને વંદન કર્યા છે. વંદે મહેશમ સુરસિદ્ધિમ સેવિતમ ભક્તે સદા પૂજિતમ પાદ પદ્મમ બ્રહ્મેન્દ્રમ વિષ્ણુ પ્રમુખશ્ચે વંદિતમ ધ્યાયે સદા કામદુધમ પ્રસન્નમ સૂત સૂત મહાભાગમ ધન્યસ્ત્વમ પરમાર્થવિતમ અદ્ભુતેયમ કથા દિવ્યા શ્રાવિતામ કૃપયા હિનઃ. કે હે મહાભાગ સૂતજી, તમે કેટલા ભાગ્યશાળી છો કે તમારા મુખની અંદર શિવની ભક્તિ છે, શિવના ગુણાનુવાદ નિરંતર તમે ગાવો છો. આનો મહિમા, આનો પ્રતાપ અમને કહો. સૂતજી કહે છે કે આ ભૂમિ ઉપર શિવ મહાપુરાણ જેવું બીજું કોઈ શ્રેષ્ઠ ગ્રંથ નથી સાહેબ. કારણ કે કોઈ પણ દેવને મહાદેવ કહેવાતું નથી, હે એવી રીતે કોઈ પણ ગ્રંથને મહાપુરાણ પણ કહેવાતો નથી. આ કલિયુગની અંદર આનાથી મોટો કોઈ નામ નથી, કોઈ ધર્મ ગ્રંથ નથી. અને કલિયુગનો આધાર લઈશ, તુલસીદાસ રામાયણમાં લખે દેશ, અરે કલિયુગ કેવલ શિવ ગુણ ગાના, કલિયુગ કેવલ શિવ ગુણ ગાના, હે
तेरे ही पारा કારણ કે બીજા અનેક યુગની અંદર સતયુગ દ્વાપર ત્રેતાની અંદર અનેકો વર્ષો સુધી દેવતાઓની તપશ્ચર્યા કરવી પડતી, મોટા મોટા યજ્ઞો કરવા પડતા, ત્યારે માન માન ભગવાનના દર્શન થતા નહીં, ઝાંખીઓ થતી. હે, પણ કલયુગનો પ્રભાવ છે. અહીંયા તુલસીદાસ રામાયણમાં લખે, હે કલયુગ કેવલ શિવ ગુણ ગાના, કલયુગ કેવલ શિવ ગુણ ગાના. ખાલી તમે ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ બોલો ને. એ સુમિર સુમિર નર ઉતરે હી પારા, સુમિર સુમિર નર ઉતરે હી પારા, એ સુમિર સુમિર નર ઉતરે હી પારા, સુમિર સુમિર નર ઉતરે હી પારા. આમ તો અમારા ગુરુ મહારાજ કહેતા કે જ્યારે રામાયણની ચોપાઈ બોલાતી હોય ત્યારે શ્રીરામ જયરામ, ભાગવતના શ્લોકો બોલાવતા હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, અને જ્યારે શિવકથા ચાલતી હોય ત્યારે ઓમ નમ શિવાય પંચાક્ષર જપ. આમ તો ઘણા બધા લોકો મને પ્રશ્ન આજે આવ્યો ત્યારે આમ ચિઠ્ઠી લખેલી પડી હતી કે શાસ્ત્રીજી, શ્રાવણ મહિનો છે, કયા મંત્રના જપ કરીએ? આમ તો ઘણા બધા મંત્રો છે જેના તમે જપ તપ આ શ્રાવણ મહિનાની અંદર કરી શકો. ઘણા એવા બીજ મંત્રો છે, ઘણા બધા એવા સતાક્ષરી મંત્રો છે, પણ એના ઉચ્ચારણમાં જો અશુદ્ધિ આવી જાય ને તો એનું ફળ તમને મળે નહીં, અને કદાચ એના ફળ ખરાબે મળે. પણ શિવ મહાપુરાણમાં પંચાક્ષર, પંચાક્ષરી જપ, ઓ નમઃ શિવાય, આમાં કોઈ ભૂલ પડે નહીં. એટલે આનું આ જપ જાજાએ કરો તો એનું જાજુ ફળ છે પાછો. કારણ કે બીજા વૈદિક બીજ મંત્રો છે એ તમે જલ્દી બોલી શકતા નથી. આ તો નિરંતર સવારે ઉઠીને, શ્રાવણ મહિનો છે, શિવ મહાપુરાણ આજે તમારા દ્વારે આવ્યા છે, રોજ સવારે ઉઠીને નક્કી કરજો કે મારે 1100 જપ કરવા છે અને આ મહિનાની અંદર મારે 1,00,000 જપ કરી લેવા છે. આવું કંઈક નવું કરજો દર વર્ષે. આવા અખતરા કરવામાં કાંઈ વાંધો નથી, કાંઈ જાય એમ નથી, કાંઈ રૂપિયો ખર્ચાય એમ નથી, આસન સિદ્ધિ જોઈએ બાપ. હે, એટલે આવો શિવ મહાપુરાણમાં ઋષિઓ ભેગા મળી જપ તપ વ્રત કરે. આપણે પણ 2 મિનિટ માટે ઓમ નમઃ શિવાય પંચાક્ષરી જપનો સ્વાદ ચાખે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, કહે છે કે શિવનો
નામનો બહુ મોટો મહિમા છે, જે શિવમાં નથી, જે રામમાં નથી, જે કૃષ્ણમાં નથી ને એના નામમાં શક્તિ રહેલી છે. તમે અત્યાર સુધી કોઈએ શિવને જોયો છે? જોયો હોય તો હું તમને પગે લાગું. અમને ક્યાં નથી મળ્યા, અમે આટલું બધું ભજન કરીએ છીએ. મહારાજ રોજ કેટલી રુદ્રી કરાવે પૂછો તો. અમે કેટલી કથાઓ બધું આ પૂજા પાઠ અમને નથી મળતા, તમને મળ્યા હોય તો ધન્યવાદને પાત્ર છો. અત્યાર સુધી શિવ રામ કૃષ્ણ માતાજી કોઈને આપણે જોયું નથી, છતાં પણ એના નામમાં કાંઈક તો શક્તિ છે જેનું ભજન આપણે કરીએ છીએ. નામ ઈશ્વરનું સાચું, મારા હરિનું સાચું, બાકી બીજા કોઈના નામમાં દમ નથી. ઘણા બધા લોકો કહે ને, ઓ એનજી ઓળખાણ હોય તો પાંચો કમ થઈ વે ને. ઓળખાણ કરતાં પણ આપણું ભાગ્ય આપણું કર્મ જો, ઈશ્વર સહાય કરે ને, મારો હરિ કરે સો હોય, મારો પ્રભુ કરે સો હોય. પણ આપણી માનસી બુદ્ધિ એવી થઈ ગઈ છે કે હી ચોંધો હી થીંધો, પા હી નડીએ કલા તો નથી, નક્કી કરી લઈએ કે આ નહીં દે તો નહીં થાય, તો એવો મનમાં ગાંઠો વાળી દઈએ પાછો. એવું નથી હોતું, એક વખત કરીને તો જો. અને કોઈ પણ સત્કાર્યની અંદર તમે બે ડગલા ચાલો છો ને તો ઈશ્વર તમારા માટે ચાર ડગલા ભરે છે. આવા કેટલાય પ્રમાણો, અરે સતયુગ દ્વાપર ત્રેતાને મૂકું, આ કલિકાલની વાત કરું સાહેબ, અને નરસિંહ મહેતાના 52 કામ કરી જાય તો તમારો એક કામ ન કરે? નરસિંહ મહેતાના 52 કામ કરી ગયો. નાગરોની નાત આખે આખે કાઢી મૂકી, છતાં પણ પોતાના ભજનમાં એ લીન રહ્યા છે. વિશ્વાસ હતો ને, કોઈ કુંવરબાઈનો મામેરું ન પૂરી શકે એવો મામેરો પૂરી જાય. કોઈના પિતાનું શ્રાદ્ધ જગતમાં નહીં થયું હોય એવું કાળિયા ઠાકરે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કરી ગયા. આ કલયુગની વાતો કરું છું. વહુવારું થઈને પછી ચરણ દબાવી જાય, લ્યો આવું માના એ તમે બોલો છો ને, વહુવારું થઈને વાલો સકુબાઈ ને કઈ ભાઈ સકુબાઈ, આ પ્રમાણો છે. સકુબાઈના પગ દબાવી જાય, વિચાર તો કરો કેટલા પ્રમાણો તમને જોઈએ. છતાં પણ મુકે હેનથી ધ્રા, મુકે હોનથી ધ્રા, અરે ધ્રા કઢ્યો. ડરવા જેવું છે, એનાથી ડરતા નથી. અધર્મથી, પાપથી, પાપ કરવા વાળા લોકોથી, અધર્મીઓથી આપણે ક્યાં બીએ છીએ? અને ધર્મનું કાર્ય કરવું છે ત્યારે તમને ને મને કેટલી બીક લાગે છે, ના એ નથી, આમ ન થાય તો કેમ થાય? ભગવાનનો અવતાર ધર્મની સ્થાપના માટે થાય છે. સંભવામી યુગે યુગે ધર્મ સંસ્થાપનાર્થાય પરિત્રાણાય સાધુ નામ વિનાશાય તે દુષ્કૃતામ. નારાયણ, ઋષિઓ સૂતજીને કહે છે કે અમને આગળની કથામાં પ્રેમ જાગે કે આ કથા કેવા લોકોને મળી છે, આ કથાનો મહિમા શું છે. સૂતજી કહે છે, અતિ પાપીમાં પાપી જીવે હોય ને એને પણ અમારી આ શિવ મહાપુરાણ છે એ પવિત્ર બનાવે છે. અરે હિમાલય જેવો જેનો પાપનો આ ગઠ્ઠો ભેગો થઈ ગયો હોય ને, મહાદેવની ગંગા, ગંગની ધારા એના ઉપર પડે ને તો એ પાપ બળીને રાખ થઈ જાય છે, ઓ ઓગળી જાય છે બધા પાપ. આ શિવ મહાપુરાણ રૂપી ગંગા જ્યારે તમારા દ્વારે આવી છે ને એમાં સ્નાન કરી લેજો. આમ તો ઘણા નાયા, હર નામમાં જે શક્તિ છે, હર રૂપી નામની શક્તિનો આધાર લઈ તમે હર હર બોલો ને તોય આમ શરીરની અંદર ધ્રુજાટી બોલી જાય. તમે જો આમ અમારા ભૂદેવો જ્યારે જમતા હોય ને, આમ ઘણા બધા લોકો અમને જમાડવા માટે આવે ને પંગતમાં, એટલે અમે બોલીએ હર હર મહાદેવ, અમે આડાવડા થઈએ એટલે જગ્યા થઈ જાય અંદર, એટલે ગળે સુધી. કિશોર મહારાજ બરોબર હે ને, આમ અમે આડાવડા થઈએ હર હર મહાદેવ કરીને અમે ગળકાવી જઈએ.
આ હરનામની શક્તિ તો જેવું તમે હરિદ્વાર ગયા હશો ક્યારેક, ગંગામાં નાવું જ્યારે તમારા ઘરે ઠંડુ પાણી હોય અને નાવો તો પહેલાં આપણા વડીલો બોલતા, ઓ હર હર ગંગે, હર હર ગંગે, આમ હર હર બોલે તો એ ઠંડુ પાણી ગરમ થઈ જાય, બોલો, ઠંડુ ન લાગે. અરે કૌરવ અને પાંડવોનું યુદ્ધ થાય ને ત્યારે પણ ત્યાં હર હર ના નાદ થયા છે, હર હર મહાદેવ શંખ વાગ્યા છે. હર નામની શક્તિ તો જુઓ, આમ હર હર કરીને નીકળી પડો, બધું પૂરું થાય તોય અમને કેવું પડે હર હર મહાદેવ નમઃ પાર્વતી. હર નામની શક્તિ વગર કાંઈ નથી, કારણ કે હરનું મતલબ થાય છે હરી લેવું. હે તમારા સંતાપ, તમારા આધિ વ્યાધિ ઉપાધિ પાપ પીડા કષ્ટ દુઃખ બધાને હરવાની જેની પાસે શક્તિ છે એ મારા હરમાં છે, બીજા કોઈમાં નથી બાપ. એટલે આપણે હર હર બોલીએ છીએ, અને જેની પાસે જે હોય એ આપે. હે તમે દરજી પાસે જઈને એમ કહો કે 2 કિલો ખાંડ આપતો, એ ના આપી શકે. હે મારા મહાદેવ પાસે આ બધી શક્તિઓ છે એ હરવાની, એટલે એને હર કહેવાય છે. હરિભક્તો એ હરનો આધાર. સુતજી ઋષિઓને કહે છે કે હર નામમાં એટલી બધી શક્તિ રહેલી છે કે પાપી જીવાત્મા એ દેવરાજ હોય છે એની ગતિ કરી દે છે. પાપીમાં પાપી જીવ દેવરાજ જેવો બ્રાહ્મણ હતો તો ઋષિઓને એ કથામાં વધુ આનંદ આવવા લાગ્યો કે બ્રાહ્મણ હતો અને પાપી હતો. ઓહો હા, કે દેવરાજ બ્રાહ્મણ હતો પણ બ્રાહ્મણને સોવે એવા કર્મ કરતો નહીં, નિત્ય મદિરા પાન કરતો, નિત્ય તે જુગાર દ્યુત રમતો, સંધ્યા આરતી પાઠ પૂજા કંઈ કરતો નહીં, સ્ત્રીઓનો સંગ કરતો, બ્રાહ્મણને સોવે નહીં એવા અનેક પાપ એ કરી ચૂક્યો હતો. વિષયોમાં આસક્ત બની અને એ ભટક્યા કર્યો. પછી અંતકાલ એનો નજદીક આવ્યો, પોતાના પાપને યાદ કરી એક વખત તે શિવાલયની બારે ભિખારીની જેમ ભીખ માંગવા માટે આમ તેમ દોડે છે. કારણ કે પાપી જીવને કોઈ દિવસ ઈશ્વર પણ સારો નથી દેતો, એમ નહીં આ જીવાત્માઓ પણ સહારો નથી દેતા. દેવરાજ જ્યાં ત્યાં ભટક્યા કરે છે, કોઈ ખાવા પીવાનું દેતા નથી, પાણી કોઈ દેતું નથી, વસ્ત્ર અંગ ઉપર છે નહીં. પોતાના પાપને યાદ કરે છે કે મારા પાપો જ એટલા છે, યુવાની કાળમાં મેં એટલા બધા પાપો કરી નાખ્યા છે, મારો કોઈ આધાર નથી. શિવ મંદિરે કથા ચાલતી હોય, મહારાજ વક્તા શ્રી કથા કરતા હોય, એને એમ થયું કે કથા તો મારે સાંભળવી નથી, અને પાપી જીવ છે કથા ક્યાંથી સાંભળી શકે, એને કથા ભાગ્યમાં ન હોય, પણ એને એવું આશરું થયું કે હું ત્યાં જઈશ તો મને ભોજન મળશે, મને ત્યાં પ્રસાદ મળશે, મને પાણી મળશે, કપડાં મળશે, ત્યાં અનેક સાવકાર લોકો આવશે, મને દાન દક્ષિણા આપશે ને તો મારું પેટ ભરાશે. આવા ભાવથી કથા સાંભળવા માટે એ કથા મંડપમાં જાય છે. વક્તાશ્રી કથા પૂર્ણ કરે એ પહેલાં તો દેવરાજનું શરીર છે વિષયોમાં આસક્ત હતું, પ્રભુમાં લીન થઈ ગયો છે. 100 વર્ષ એના પૂર્ણ થયા છે. અંતે શિવ કથા સાંભળતા સાંભળતા પ્રાણ છૂટ્યા છે. યમના દૂતો એને લેવા માટે આવ્યા છે. સ્થૂલ શરીર હોય છે એને તે પરિવારના લોકો બાળી આવે છે, પણ સૂક્ષ્મ શરીર ઉપર યમદૂતોનો અધિકાર છે. શરીર 2 પ્રકારનું છે, સ્થૂળ અને સૂક્ષ્મ. જે તમને દેખાઈ રહ્યું છે હરિભક્તો એ સ્થૂળ શરીર છે, મૂળ શરીર નથી. આ તો ઈશ્વરની મળેલી એક કૃપા પાત્ર, ગોડ ગિફ્ટ છે, પણ મૂળ સૂક્ષ્મ શરીર છે. તમે વિચાર તો કરો, આપણે જો કોઈ એવી જગ્યાએ જઈએ ને, અનેક જન્મોના આપણે અનુભવી છીએ, એ જગ્યાએ જઈએ પહેલી વખત તો એ મનથી આપણને એમ થાય કે એને જગ્યા ત્યાંથી અચીવ્યા, અહીંયા આ જગ્યાએ અમે આવી ગયા છીએ એવું કંઈક લાગી રહ્યું છે, ભાસ થાય તો એ સૂક્ષ્મ શરીરનો પ્રભાવ છે. દેવરાજ એટલા પાપો કર્યા હતા, ભગવાન એને પોતાની સમક્ષ આવવા નથી દેતા. યાદ રાખજો, પાપી જીવને ભગવાન કોઈ દિવસ સ્વીકાર કરતો નથી. ભગવાને તમને ઉત્તમ કુળમાં જન્મ દીધો છે બા, તો તમે એ કુળને દીપાવજો, એવા કાર્ય કરજો જેથી કુળનું નામ વધે, ધર્મનું નામ વધે.
અને પ્રત્યેક લોકોના મૂળમાં ધર્મ રહેલું છે. જે ધર્મથી વંચિત થાય છે ને ઈશ્વર એને કોઈ દિવસ માફ કરતો નથી. અને જગતની કરુણતા કેવી છે કે ભગવાને આપણે સુંદર મજાનું શરીર દીધું છે અને વિશેષમાં બુદ્ધિ દીધી છે. આ બુદ્ધિ રૂપી પ્રસાદી બધાને મળી નથી. કોઈ પશુને, કોઈ જીવને, પંખીને, વનચર પ્રાણીઓને, જલચર પ્રાણીઓને બુદ્ધિ ભગવાને નથી દીધી. રૂપ દીધું, રસ દીધું, ગંધ દીધું, બધું દીધું, પણ અત્યાર સુધી ઈશ્વરે મારા આ બુદ્ધિરૂપી જે પ્રસાદી છે ને એક મનુષ્ય માત્રને દીધી છે. પણ ઈશ્વર જે બુદ્ધિ આપી છે ને કાળા માથાનો માનવી એનો દુરુપયોગ કરી અને જગતમાં પુણ્ય કમાવાને બદલે પાપ કમાય છે. હરિભક્તો, ભગવાને તમને સદબુદ્ધિ આપી હોય ને તો યોગ્ય માર્ગે વાપરજો. ભગવાનને થેન્ક યુ કહેજો, આભાર કહેજો. મંદ બુદ્ધિવાળા હોય ને કોઈ દિવસ એની પાસે કલાકવાર બેસજો, પછી પોતાના બુદ્ધિ ઉપર વિશ્વાસ આવશે કે ભગવાને કેટલી દયા કરી છે તમારા ઉપર. એક કલાક એની પાસે બેસો, એના નખરા જુઓ, એનું વર્તન જુઓ, પછી ખબર પડશે કે ભગવાને મને આવું નથી બનાવ્યું, સારું છે. અરે મંદ બુદ્ધિવાળા માટે તો લોકો પ્રાર્થના કરતા હોય કે હવે જલ્દી આવ, આ લોક મૂકી પરલોકમાં જાય. અને હાચવા કેમ, બરોબર સારા હોઈએ છે એને કોઈ સાચવવા તૈયાર નથી. ભગવાને તમને પ્રસાદી આપી છે તો પ્રસાદીનો યોગ્ય ઉપયોગ કરજો. દેવરાજ પોતાના પાપને યાદ કરે છે. આજે ભિક્ષા માંગણ વૃત્તિ કરવા માટે મંદિરની આજુબાજુ આંટા મારે છે. આંટા મારતો શરીરમાંથી પ્રાણ પંખેરું ઉડી ગયું છે. યમના દૂતો આવી અને એના ઉપર અધિકાર જમાવ્યો છે. સૂક્ષ્મ શરીર ઉપર જ્યાં અધિકાર જમાવવા જાય ત્યાં તો સાક્ષાત મહાદેવના ગણ ત્યાં આવી જાય છે. મહાદેવના ગણ કહે છે કે આ જીવ ઉપર અમારો અધિકાર છે. યમદૂતો કે આ જીવ ઉપર અમારો અધિકાર છે. તમે એનો લિસ્ટ જોઈ લો, એના કર્મો તો જુઓ. જીવનમાં કોઈ દિવસ સારું કામ નથી કર્યું. સારું કાર્ય કર્યું હોય તો આપણે સમજીએ કે એને તમે કૈલાસમાં લઈ જાઓ, શિવધામમાં લઈ જાઓ, પણ એનું કોઈ સારું કર્મનું પાનું તમે જોઈ લો. યમદૂતો સંવાદ કરે છે શિવદૂતો સામે. શિવદૂતો કહે છે તમને ખબર છે અંત કહી રામ આવત નાહી. અંત સમય જ્યારે નાડી અને નસો તૂટતી હોય ને ત્યારે ભગવાનનું નામ એ મોઢામાં નથી આવતું. અને આણે તો શિવની કથા સાંભળી છે એટલે આ જીવ પર અમારો અધિકાર છે. અંત સમય જો કથા શિવ રામ કૃષ્ણ શક્તિનો નામ તમારા કાને પડી જાય ને તોય તમારો જન્મારો સુધરી જાય. તો તમે તો સદભાગ્યશાળી નથી કે આખે આખો શિવ મહાપુરાણ તમારા દ્વારે સાત સાત દિવસ આવ્યો છે સાહેબ. ઘણા બધા લોકો અમને કહેતા હોય છે કે શાસ્ત્રીજી આ કથાઓ માત્ર મૃત્યુ પામી ગયા છે એ લોકોને જ સદગતિ અપાવે એવું હોય છે. ભાગવત કથા હોય છે શું મૃત્યુ થઈ ગયા છે એની જ ગતિ માટે હોય છે? નહીં. અરે કથા તો એવી વસ્તુ છે હરિભક્તો કે કોઈ પણ પવિત્ર જગ્યાએ તમે બેઠા છો અને સંકલ્પ લો ને કે મને ભગવાન રૂપિયો આપે ને થોડી ઘણી શક્તિ આપે ને તો મારે પણ ભાગવત કે શિવ મહાપુરાણ બેસાડવી છે તોય તમારા પિતૃઓ છે ને કૈલાસ કે વૈકુંઠમાં પહોંચી જાય છે. આટલી શક્તિ છે આ ગ્રંથમાં. આ તો આપણે આપણા કલ્યાણ માટે, આપણા ઉદ્ધાર માટે આ કથાઓ કરી રહ્યા છીએ. યમદૂતો ઘણું બધું વિચાર પોતાના આગળ ધરે છે. શિવદૂતો કે છે કંઈ ચાલશે જ નહીં. અને આ બહુ મહત્વની વેદ સંમત વાતો કહી દઉં. જેના અંત સમય પ્રાણ છૂટતા હોય ને હરિભક્તો એને તમે એ જીવને લઈ અને શિવાલયના ગર્ભગૃહની અંદર લઈ જાઓ. યમદૂતોની કોઈ શક્તિ નથી કે શિવાલયમાં એન્ટ્રી કરી શકે સાહેબ. હા, માર્કંડે પુરાણમાં ભાગવતમાં એના પ્રમાણ મળે છે કે અંત સમય જેના પ્રાણ છૂટતા હોય ને એ જીવને તમે શિવાલયની અંદર લિંગની સામે રાખી દો તો યમદૂતોની કોઈ શક્તિ નથી કે એના પ્રાણ હરી જાય. માર્કંડેની કથા છે ને આપણી પાસે, અમર બનાવી દીધો. પૂછો ક્યારે શાસ્ત્રીજીઓ પાસે આવી કથાઓ સાંભળો.
ઠીક છે, સમય મળશે આપણે તો શિવને પ્રગટ કરવા છે એટલે કથા તરફ આગળ વધીએ. પણ માર્કંડે જ્યારે કાળને જોઈને શિવલિંગ ઉપર બાત ભરાવીને બેસી ગયા, યમ દૂતો આવીને યમપાસ ગાહ કરે છે. યમના દૂતોને 12 વર્ષનો નાનકડો હતો માર્કંડે. તમે જે ગાઓ છો ને માર્કંડે, મુનિએ વખાણા ગાઈ શુભ કવિતા, ઓ આ ઈ માર્કંડે. અને મૃત્યુંજય મંત્રને જેણે સાર્થક કર્યું છે, આજે પણ તમે પવિત્ર બ્રાહ્મણ પાસેથી 125 લક્ષ મૃત્યુંજયના જપ કરાવી લો, મહાભયંકર બીમારી હોય ને એમાંથી બહાર કાઢવાની તાકાત શક્તિ એ મૃત્યુંજય મંત્રની અંદર રહેલી છે. પણ મૂળ વિધિ વિધાનથી કરવામાં આવે તો યમના દૂતોને ત્યારે પાછો જવું પડ્યું હતું અને શિવલિંગમાંથી મહાદેવ પ્રગટ થઈને માર્કંડેને તે દિવસે આશીર્વાદ દીધા હતા અને એવા આશીર્વાદ દીધા કે માર્કંડેને અજર અમર બનાવી દીધો. આજે પણ અમારા વિદ્વાનો જ્યારે માર્કંડે પૂજા કરાવે, આમ જગતના 8 ચિરંજીવીઓ આજે બ્રહ્માંડ ઉપર જે જીવિત છે એના નામ લેવામાં આવે. અસ્વસ્થામાં બલિર્વ્યાસો, હનુમાંશ્ચ વિભીષણ, કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિન. આ 7 ચિત્ત વયુ વાયુ વયુ તેજો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા મામૈ વૈ સદા પાંતુ માર્કંડેયો તથાષ્ટમ. 7 ચિરંજીવીઓ હતા, પાછળથી મહાદેવે માર્કંડે ઉપર દયા કરી 8મા ચિરંજીવી થઈ ગયા. પા ગચવાર બોલો કોઈક અમરપટ્ટો લખાયને ના આવ્યો, પણ એને બ્રહ્માંડ તે આ બ્રહ્માંડ ઉપર આજે પણ 8 ચિરંજીવીઓ સાહેબ વસે છે. પહેલા છે અસ્વસ્થામાં બલિર્વ્યાસો, હનુમાંશ્ચ વિભીષણ, કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિના, ક્ષિપ્ત વાયુવ્ય તેજો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા મામૈ વૈ સદા પાંતુ માર્કંડેયો તથાષ્ટમમ. પેલા છે અશ્વત્થામાં દ્રોણાચાર્યનો દીકરો આજે પણ જીવતો છે, બલિ મહારાજ પાતાળનું આજે પણ રાજ ભોગવે છે. એ બધી કથાઓ આગળ તમને કહીશ. આજે પણ રક્ષાબંધનના રાખડી બંધાવો ને એ ગામડા ગામની ડોઈમાં ને પૂછજો કે દિવાળી પડવાના દિવસે આપણે બલિ બનાવીને એના ઉપર છોડવાની હોય છે. એ બધી પ્રક્રિયાઓ છે, આપણે ધર્મશાસ્ત્રની આપણને ખબર નથી. આ વડીલો જે હશે એને ખબર હશે. આજની જનરેશનને આ 12 ચાઇનાવાળી રાખડી લઈ આવીને બાંધી નાખે ને ભાઈ આપે, બસ એના સુધી આ સીમિત નથી. આ તો રક્ષા કુંતા અભિમનીને બાંધે અમર રાખડી અને બેન બાના અંતરથા આશીર્વાદ નીકળી જાય ને તો કાળની તાકાત નથી કે ભૈલાને કંઈ થાય. હા, એ શક્તિ આ એક દોરામાં રહેલી છે. 12 રક્ષાઓ લઈ આવો ને બાંધો, ફેન્સી ડોરા એ નહીં, બ્રાહ્મણ તમને બાંધી લે, તમારી બેન બા તમારી નિયાણી તમને બાંધી લે, એ દોરામાં શક્તિ હોય છે. પાંકેવરીથી મારા દિયા વેંદાસી 2 રૂપિયા રખણા પોંધા તો આ ડોરા બધા એકનો, 2 ડોરા પાંજા કરીએ ને પેલા એ ડોરા બધા એકનો. હે, બજારમાં ઘણા બધા ડોરા લઈને બેઠા છે, આચો તાંકે ડોરા કરે જ રહેજો. પણ બંધાવજો સાચા જે ગ્રંથિઓ છે ને એ ગ્રંથિ બંધાવી લીધી. અસ્વસ્થામાં બલિ વ્યાસ, 18 પુરાણોના રચિતા વેદ વ્યાસ આજે પણ પુરાણોના રૂપમાં જીવિત, વિભીષણ રાવણનો ભાઈ જીવિત, કૃપાચાર્ય મહાભારતના એક પવિત્ર બ્રાહ્મણ, પરશુરામ ભગવાન વિષ્ણુના અંશવતાર, દ્વિજ કુલ ઉદ્ધારક જેણે 21 વખત નક્ષત્રિય ભૂમિ કરી દીધી હતી. આ 7 ચિરંજીવી ને 8મા માર્કંડે આજે પણ આ બ્રહ્માંડ ઉપર જીવિત છે સર. અંતે દેવરાજ પરમ ગતિને પામ્યો છે, શિવના જે દૂતો હોય છે એનો વિજય થાય છે. ઋષિઓ અને સૂતજીવ તે સંવાદ કે આવો પાપી જીવાત્મા તો એની ગતિ થઈ ગઈ. એક જ માત્ર આધાર કે કથાનો આધાર સાંભળવી ન હતી, છતાં પણ સંભળાઈ ગઈ. અરે શિવ કથામાં તમે એમને એમ આવશો કદાચ કે રેણ કરણી હોય તો આ ચીજ આવું છૂટ ન્યા તો હે, એમને એમ શિવ કથાના જો શબ્દો તમારા કાને પડી ગયા ને તોય તમારો જન્મારો સુધરી જશે સાહેબ. હે, એક ભાઈને
કથા સાંભળવી ન હતી, પણ છતાં એમના મિત્રો કીધું કે તો કે તો હલનું જ પોંદો કથા મેં. એટલે ભાઈબંધ કે ભાઈ મૂકે કથા છે, કોઈ લેવા દેવા ના હે, અને એ કથા હું આંકે ડેન્યો મૂકે મુજો કમ ધંધો કરલા ડ્યો. ભાઈ બંચો યાર અસી મેળે વેનો ને અહીં ન હલો તો કી મેળે છે, આંકે હલનું જ પોંદો. એટલે રમેશભાઈ જેવા સજ્જન મિત્ર હશે કે કથામાં હાલ, તો કે હલનું જ પોંધો. એટલે રમેશભાઈ જેવા મિત્ર હાથ પકડીને કથામાં બેસાડ છે, હલા તો કથા જે અંદર હાલું તો કાનમાં હું પૂપડા ભરાવી દઈશ ને કથા સાંભળીશ નહીં. મારે કથા, હું બહુ નાસ્તિક માણસ છું, મારે કથાથી ભગવાનથી કોઈ લેવા દેવા નથી. અને જે એમ કહેતો ને હું નાસ્તિક છું, એ જ ભગવાનમાં બહુ આસ્થા રાખવાવાળો હોય. એટલે આ બધા મિત્રો આવીને કથા સાંભળે, બધા લોકોને બહુ સુંદર મજાની વક્તાશ્રી કથા કરતા હોય. ને આ ભાઈ તો કાનમાં પૂપડા ભરાવી દીધા, કથા ચાલુ હતી, કાન આગળ હાથ દે, મારે કથા સાંભળવી જ નથી. મિત્રો કે રોગો વેઠો હું તો અયો, તો જ ઉદ્ધાર થઈ વેંદો. કથામાં આવે, કથા પૂરી થઈ ગઈ, બધા લોકો પ્રસાદ લઈને એ ઘરે ગયો. પણ કથાની અંદર શાસ્ત્રીજી જે શબ્દ બોલતા હતા એમાં ત્રણ શબ્દો એના મગજમાં બેસી ગયા, સૌરાષ્ટ્રની ભાષામાં કે ઢળી ગયા, અંદર બેસી ગયા, શબ્દો નીકળે નહીં. હાલતા ચાલતા બોલે, આવ્યા ચાલ્યા બેઠા, આવ્યા ચાલ્યા બેઠા, આમ શબ્દો વારંવાર બોલતો. હવે નિંદરમાં એ બોલવા લાગ્યો, આવ્યા બેઠા ચાલ્યા, આવ્યા બેઠા ચાલ્યા. શાસ્ત્રીજી કથામાં કંઈક એવું બોલ્યા હશે કે આ ત્રણ શબ્દો એના મગજમાંથી નીકળતા નથી. યોગાનું યોગ બન્યું એવું કાલી મેઘલી રાત્રે ચોર લોકો ચોરી કરવા માટે આવે છે. ચોરી કરવા માટે આવે છે ને, જે ભાઈએ સત્સંગ સાંભળવું નહોતી છતાં પણ સત્સંગ સાંભળી લીધું અને આ જે ત્રણ શબ્દો એના મગજમાં ઉતરી ગયા હતા, ભાઈ ભરચક નિંદરમાં છે, એમને કાંઈ ખબર નથી કે મારા ઘરે ચોર લોકો આવી રહ્યા છે. ચોર લોકો બારી ખોલી, દરવાજો ખોલ્યો અને ત્યાં તો આ ભાઈ નિંદરમાં બોલ્યો, આવ્યા. હવે ચોર લોકો આવે ને આ કોઈક બોલે આવ્યા, એટલે ચોર લોકોને તો ગરધણી જાગી ગયો છે. એટલે એ લોકો ત્યાં જગ્યા ઉપર બેસી ગયા કે આપણે અંદર નથી જતા અને બારે નથી જતા, આપણે બેસી જઈએ, સૂઈ જાય એટલે પાછો આપણે અંદર જઈએ. ત્યાં તો આ નિંદરમાં બોલ્યો, બેઠા. હવે તો આ લોકોને નક્કી થઈ ગયું કે આ ગરધણી જાગે છે. અને ત્યાં તો જે પણ પોતાના અસ્ત્રો શસ્ત્રો લાવ્યા હતા પાછા લઈને નીકળવાની તૈયારી કરી. ત્યાં તો આ નિંદરમાં બોલ્યો, ચાલ્યા, દોડતા ભાગી ગયા. વિચાર કરો, ત્રણ શબ્દો ખાલી કથામાં સાંભળવા નહોતા છતાં પણ સંભળાઈ ગયા, તો એના ઘર ઉપર આવવાવાળી મોટી આપત્તિ જો ટળી જતી હોય તો સાહેબ તમે તો આટલા ભાવથી કથા સાંભળો છો, શું કામ મારો મહાદેવ તમારા ઉપર રાજી ન થાય? એટલા ભાવથી સાંભળો છો. કથાનો બહુ મહિમા બતાવ્યો છે. અનેક રાજસુ યજ્ઞ કરવા હોય ને તો આજનો સાવકારમાં સાવકાર રૂપિયાવાળો વ્યક્તિ પણ કદાચ એ રાજસુ યજ્ઞ ન કરાવી શકે. રાજસુ યજ્ઞને એક બાજુ મૂકો, અગ્નિષ્ટોમ યજ્ઞને એક બાજુ મૂકો, હે મોટા મોટા યજ્ઞોને એક બાજુ મૂકો, પણ એનાથી શિવકથાનું પલડું જેને ભારી થઈ જાય છે સાહેબ. શિવકથા જેના ઘરે આવે છે, શિવકથા જેને સાંભળવા મળે છે, એ કૈલાસનો અધિકારી બને છે. જીવબા સૂતજી કહે છે કે દેવરાજને પરમલોકની પ્રાપ્તિ થઈ છે, હજી પણ એવા જ ને એવા પાપી જીવાત્માની ગતિ થઈ, એના વિશે હું તમને કહું છું. શિવકથાનો મહિમા અનેરો છે. લોકોને ખબર નથી પડતી કે અમારે શું કરવું છે, આપણું જન્મ સેના માટે થયું છે. લોકો પશુ જેવું વ્યવહાર કરે છે. અમુક લક્ષણોમાં તમારું ને અમારું બધાનું વ્યવહાર છે એ પશુ જેવું થઈ ગયું છે. અમુક લક્ષણો આપણી પાસે એ પશુઓ જેવા છે. કયા કયા? આહરમ નિંદ્રા ભય મેથુનાની સામાન્ય મેત પશુ નરાણામ જ્ઞાનમ નારણમ અધિકમ વિશેષો જ્ઞાને હિનામ પશુ ભી સમાના. આહારમ આપણે જમીએ છીએ તો શું પશુ નથી જમતા? હે આહારમ આપણે કરીએ છીએ તો ઈ કરે છે, તમે નિંદ્રા કરો છો તો ઈ નિંદ્રા કરે છે, તમે સંસાર સુખ માણો છો તો એ માણે છે, તમને ડર લાગે છે તો એમને લાગે છે. આ બધા લક્ષણોથી આપણે બધા સમન્વયમાં છીએ. પણ ભગવાને વિશેષ કૃપા કરી છે, જ્ઞાનામ નારણામ અધિકો, આ બુદ્ધિ આપી છે એ વિશેષ છે, જે પ્રસાદીની વાત કરું છું. હે બાકી તો આપણે જો બુદ્ધિને સારા માર્ગે ન વાપરીએ તો પશુ ભી સમાના, હા તો તમારામાં પશુઓમાં જાજુ કાંઈ તફાવત નથી સાહેબ. અને જ્ઞાન વગરનો જીવ છે,
જ્ઞાને હીના પશુ ભી સમાના, જ્ઞાન વગરનો માણસ એ પશુ સમાન છે. તમે બધા લોકો ભક્તિ કરો છો પણ ભક્તિ તમારી જ્ઞાન વગરની છે ને, એટલે ઈશ્વર સ્વીકાર નથી કરતો. જ્ઞાન વગરની ભક્તિ છે એ તમને વૈરાગ્યની પ્રાપ્તિ નહીં કરાવે. અને જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણે એકબીજાના રૂપ છે. ભક્તિના બે સંતાનો જ્ઞાન અને વૈરાગ્ય છે, બંને દીકરાઓ છે, ઠીક છે, એના વિશે ચર્ચાઓ કરશું. પણ શિવપુરાણની અંદર આવો ને ત્યારે જ્ઞાનસભર વાતો બધી મનમાં લઈને આવજો, ભક્તિસભર થઈને આવજો, તો વૈરાગ્ય આવશે. અને વૈરાગ્ય વગરના વ્યક્તિને મારો ઈશ્વર કોઈ દિવસ સ્વીકાર નથી કરતો. અને મારા મહાદેવને તો વૈરાગ્ય પહેલે જોઈએ. રમેશભાઈ, આપણે વૈરાગ્ય લાગે છે પ્રત્યેક લોકોને, પણ એ વૈરાગ્ય કેટલું ક્ષણિક વૈરાગ્ય હોય છે. ધર્મશાસ્ત્રો એમ કહે છે ચાર જગ્યાએ વૈરાગ્ય લાગે, પ્રસૂતાંતે, ભોજનાંતે. માતા બેન દીકરી જ્યારે પોતાના સંતાનને જન્મ આપે ને ત્યારે એને વૈરાગ્ય લાગી જાય. શાસ્ત્રીજી, બસ હવે મને બીજા કોઈ સંતાનને જન્મ નથી દેવું, કારણ કે એક પગેનો સ્મશાનમાં હોય ને એક ઘરે હોય. લોકો પ્રાર્થના કરતા હોય કે ભગવાન એને ચાર આંખે ઊભી કરે. એક સંતાનને જન્મ દીધા બાદ એના વૈરાગ્ય લાગી જાય કે મારે હવે કોઈ સંતાનને જન્મ નથી દેવો. પણ વારંવાર આ ક્રિયાઓ થાય છે. એ વૈરાગ્ય હોય છે પણ ક્ષણિક વૈરાગ્ય હોય છે. ભોજનાંતે, તમને ભાવતી ગમે તેટલી વસ્તુ હોય, બાસુંદી તમને બહુ ભાવે છે, ગળા સુધી તમે ખાઈ લો એમ થાય કે આજે ધરાવી ધરાવીને ખાઈ લઈએ, પછી એક દિવસ નહીં ખાઓ, બે દિવસ નહીં ખાઓ, ત્રીજા દિવસે પાછી બાસુંદી તમારી સામે આવશે તો મૂકશો એને. ભોજન તૃપ્ત થઈ ગયા બાદ એવું થાય છે કે નથી ખાવું, વૈરાગ્ય આવે પણ ક્ષણિક વૈરાગ્ય આવે છે. મેથુના અંતે, સંસાર સુખ માણ્યા પછી પણ લોકોને એમ થાય છે કે હવે આ સુખમાં કાંઈ જાજુ નથી, પણ જીવ વારંવાર આ ભૂલ કરે છે. અને જીવ આ વૈરાગ્ય ક્ષણિક વૈરાગ્ય, ચોથો વૈરાગ સ્મશાન અંતે. સ્મશાનમાં લોકો જાય ને એટલે બધા લોકો ડાઈ ડાઈ વાતો કરે, નેરો તો કોર ખણી વ્યા તો તું કોર રખી વેન ને, હે હા, ત્યારે બધા લોકો ડાયા ડાયા થઈ જાય. આગળ ચિતા બધી પ્રગટતી હોય, આ મળદો પ્રગટતો હોય ત્યારે બધું એને યાદ આવે કે મૂકે પછી જ વેનણું હોય, આમ જ મંજીરા વગાડતા જવું છે મારે, હે, ત્યારે બધા ડાયા બની જાય. પણ ક્ષણિક વૈરાગ, સ્મશાનમાં બધા લોકો ડાઈ ડાઈ વાતો કરે પણ ઘરે આવ્યા પછી ભૂલી જાય છે. ભોજન કરતા, મેથુન કરતા, પ્રસૂતાંતે, પ્રસૂતિ જન્મ વેળાએ સ્ત્રીને વૈરાગ્ય આવે, સ્મશાનાંતે આ ચાર વખત વૈરાગ્ય બધા લોકોને આવે છે. પણ એ વૈરાગ ક્ષણિક હોય છે, ટકતું નથી, અને ટકી જાય તો જીવ સુધરી જાય. હરિદ્વાર જઈએ થોડીક વાર એમ થાય કે મેળે છડીને ઓતે જ રહી વેનો, વરી દીકરાઓ યાદ આવે, ભાગવું પડે. વૈરાગ્ય આવે પણ ક્ષણિક વૈરાગ્ય. બાપ સુતજી ઋષિઓને કથાનો વૃતાંત કહે છે કે શિવ મહાપુરાણ ગ્રંથ એવું છે કે દેવરાજ જેવા પાપી જીવની ગતિ કરે પણ એનાથી પણ પાપી જીવ હતો. અરે બાસ્કલ નામને નગર, એમાં તમામ લોકો, એક સમુદાય આખું પાપ કર્મ, એના સિવાય બીજું કાંઈ કરતું જ નહીં, પાપ પાપ ને પાપ, દિવસ રાત પાપ કરતો. આખે આખું નગર, એક સમુદાય, એક સમાજ આખું પાપ કરતું હોય તો વિચાર કરો એને સુધારે કોણ? બાસ્કલ નગરની અંદર બિંદુ અને ચંચુલા નામે પતિ પત્ની રહે છે. આખો સમુદાય પાપ કરે, આમ બ્રાહ્મણ હતા પણ બંને જણા પાપ કર્મથી પીડિત હતા. બિંદુ પણ સંધ્યા પાઠ, આરતી, પૂજા, વેદ, ધર્મ, શાસ્ત્ર, જપ, તપ, વ્રત કંઈ કરતો નથી, બ્રાહ્મણને સોવે નહીં, શિખા યજ્ઞોપવિત ધોત વસ્ત્ર કંઈ ધારણ નથી કરતો, ત્રિપુન લગાડતો નથી, બ્રાહ્મણને સોવે એવું ખટકર્મ નથી કરતો. તેની પત્ની ચંચુલા, તેઓ પણ એક વેશ્યાના સંગમાં આવી, સ્ત્રીના સંગમાં આવી, એક સ્ત્રીને ન સોવે એવા કર્મ કરે છે. વૃદ્ધાવસ્થા આવી છે, બિંદુ પોતાના 100 વર્ષ પૂર્ણ કરી અને કહેવાય છે કે પ્રેત યોનીને પ્રાપ્ત કર્યો છે. વિંધ્યાચલના પર્વતમાં પ્રેત બનીને જ્યાં ત્યાં ભટક્યા કરે છે.
ચંચુલા અહીંયા હું આ ભટક્યા કરે, પતિ તો ગુજરી ગયા છે, હવે કોઈ હાથ પકડવા વાળો નથી, પોતાના પાપને યાદ કરે છે. એક દિવસ રખડતી ભટકતી ચંચુલા છે શિવ મંદિરની બારે જાય, ત્યાં તો ઘોર બાપા વક્તાશ્રી મહારાજશ્રી કથા કહેતા હોય, પાપનો વર્ણન કરતા હોય કે આવું પાપ કરે એને આ સજા ભોગવવી પડે, આવું પાપ કરે, અરે 28 નરકોની વાતો કરતા હોય. ત્યાં તો ચંચુલા છે થરથર કાપવા લાગી છે કે જે શાસ્ત્રીજી વ્યાસપીઠ ઉપરથી બોલી રહ્યા છે એ બધા પાપ મેં કર્યા છે. શાસ્ત્રીજીને પૂછે છે કે હે મહારાજશ્રી, તમે બોલ્યા એ બધું સાચું છે કે આમ લોકોને રાજી કરવા માટે બોલો છો? અરે આ તો વ્યાસની પીઠ છે, આના ઉપરથી કોઈકને રાજી કરવા ન બોલાય, ધર્મશાસ્ત્રની સાચી વાતો થાય. ચંચુલા કહે છે તો તમે જે કીધું એ બધું મને અસર કરે છે, એ બધા પાપો મેં કર્યા છે. ક્યારેક અમે આ વ્યાસપીઠ ઉપરથી બોલતા હોય ને, લોકોને એમ થાય કે જો શાસ્ત્રીજી મને તો નથી કહેતા ને, પણ ખરેખર એવો કઈ ઉદ્દેશ્ય હોતો નથી. અહીંથી જે બોલાય ક્યારેક એ વસ્તુ તમારા જીવનમાં ઉતરી ગયું ને તો એ શબ્દ તમને સ્પર્શ કરી જાય છે. અને કેટલાક લોકોને એમ થાય કે મારા ત્રિકાળ જ્ઞાની છે જો એ મુકેશ સોણાઈ હતા, અરે આ કે કી નતા છો, અમને તો કથા જે છે એ જ કેવી છે, કથા કહેવા માટે આવ્યા છીએ, એ તમારી વ્યથા હોય એમાં અમે શું કરીએ, મૂળ કથાઓ છે. ચંચુલા કહે છે કે તમે કોકને રાજી કરવા કહેતા હતા કે તમને હું આવી ખબર પડી એટલે શાસ્ત્રીજી આ કથા કહેતા હતા નરકની કે પાપની? અરે નહીં, ગોરબાપા કે કથા આવતી હતી એટલે પાપનું વર્ણન કરતો હતો. અરે ઈ જીવનો ઉદ્ધાર કેવી રીતે થાય, મેં બહુ પાપ કર્યા છે, મારી ગતિ નહીં થાય. ચંચુલા કહે છે ગોરબાપા કહે છે જો તને તારા પાપનું નિરાકરણ કરવું હોય ને તો માત્ર એક જ ઉપાય છે, શિવલિંગની પૂજા કર અને હવેથી પાપ કર્મ કરવાનું છોડી દે, વ્રત ઉપાસના કર, ગળામાં રુદ્રાક્ષની માળા પહેરી લે, નિત્ય તું ત્રિપુંડ કર, ભસ્મ ધારણ કર, ઓમ નમઃ શિવાય પંચાક્ષરના જપ કર તો તારો આ જન્મારો સુધરી જશે, આવું કરવાથી મારા પાપ બળી જશે. ચંચુલાને આશ્વાસન આપે છે કે બ્રહ્મવાક્ય જનાર્દન બ્રાહ્મણ બોલે ને એટલે ભગવાનને એ કામ કરવું પડે, એટલે કહેવાય બ્રહ્મવાક્ય જનાર્દન. કોઈ પવિત્ર બ્રાહ્મણ બોલી દે ને, કદાચ તમને કહી દે ને પુત્રવાન ભવ, અને તમારા ભાગ્યમાં જો દીકરાઓ ન હોય અને બ્રાહ્મણના અંતરના આશીષમાંથી નીકળી જાય ને કે પુત્રવાન ભવ, તો ભગવાનને એને પુત્ર દેવું પડે, એ શક્તિ છે બ્રાહ્મણના આશીર્વાદમાં. સદૈવ વિપ્ર બ્રહ્મ પૂજનીય છે, બ્રાહ્મણોની તો ભગવાન પણ પૂજા કરે છે, વિષ્ણુને મહાદેવને. આજે તમે કદાચ શિવ સહસ્ત્ર નામાવલી ઉપાડજો, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, હજાર હજાર જેના નામ છે એમાં લખેલા છે બ્રાહ્મણ પ્રિયાય નમઃ. બ્રાહ્મણોને ભગવાન બહુ પ્રિય છે, ભગવાનને પણ બ્રાહ્મણ બહુ પ્રિય છે. એટલે તમને પાછા વાલા નથી એવું નથી, અમે સ્વાર્થ સાથે પરમાર્થનું કાર્ય કરીએ છીએ, અમારી થોડીક ઓળખાણ જાજી છે તમારાથી, બાકી તમે ઓળખો જ છો એને, પણ તમારી મારી ભક્તિ જલારામ જેવી નથી ને, એવી ભક્તિ કરાવવા માટે અમને આવવું પડે છે. અને કોઈક સંત હોય, કોઈ વીર સપૂત હોય, સદીઓમાં એક થાય એ વારંવાર થતા નથી, અને એ સદીઓમાં કદાચ આપણા દીકરા કે આપણું નંબરે લાગી જાય, એના માટે આ ધર્મશાસ્ત્રો ગાવા પડે છે.